પુણાગામ ખાતે સિદ્ધિવિનાયક સોસાયટીમાં અલગ અલગ જાતિના લોકો દ્વારા મરાઠી નવવાર સાડી પહેરી અને ફેટા પહેરીને ગરબાના તાલે ઝૂમ્યા હતા। નવલી નવરાત્રિના પર્વમાં પૂર્વ સરકાર દ્વારા જેગેરી ગરબા રમવાની છૂટ મળતા ખેલૈયામાં નવો જોશ જોવા મળ્યા હતા। સાથે સરકારની ગાઈડલાઈન પ્રમાણે ગરબા ઝૂમમાં ખેલૈયા રાસ રમવા માટે તૈયારી બતાવી હતી। તેવામાં પુણાગામ ખાતે આવેલા સિદ્ધિવિનાયક સોસાયટીમાં વર્ષોથી અલગ અલગ જ્ઞાતિના લોકો રહે છે। એક જ દિવસે રાજસ્થાની પહેરવેશમાં તો ગઈકાલે મહારાષ્ટ્રીયની સ્ટાઇલમાં 9 વાર સાડી પહેરીને ગરબાનું આયોજન કરાયું હતું। મહારાષ્ટ્રીયની સંસ્કૃતિમાં આગવા રાણી લક્ષ્મીબાઈ અહલ્યાબાઈ હોલકર જેવા વિરંગનાએ 9 વાર સાડી પહેરીને અને ફેટા પહેરીને જ્યારે યુદ્ધ લડવા જતા ત્યારથી તે આ 9 વાર સાડી ખૂબ પ્રચલિત થઈ હતી। આજે પુણાગામ ખાતે સિદ્ધિવિનાયક સોસાયટીમાં એક આવા જ અંદાજમાં મરાઠી ટ્રેડિશનલ સાડી પહેરીને અલગ અલગ પ્રાંતના લોકો ખૂબ જ હર્ષ સાથે ગરબામાં ઝૂમ્યા હતા। આ સમગ્ર કાર્યક્રમ જ આયોજન મરાઠી સમાજના આગેવાન મુરલીભાઈ માળી, ડોક્ટર સંજયભાઈ સેનદાને તેમજ સોસાયટીના પ્રમુખ આયોજક દ્વારા નવલી નવરાત્રિનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું। જીતેન્દ્રસિંહ રાજપૂત, પુણાગામ સિદ્ધિવિનાયકમાંથી અમે લોકો 15 વર્ષથી આ ગરબાનું આયોજન કરીએ છીએ અને અમારી સોસાયટીની અંદર ગુજરાતી, મરાઠી અને મારવાડી પબ્લિક રહે છે અને બધા સાથે મળી અને ઉત્સાહભેર માતાજીનો તહેવાર મનાવીએ છીએ અને બધા એકબીજાના સપોર્ટથી ભાઈચારાથી રહીએ છીએ અને આ નવરાત્રિનો ફૂલ એન્જોય લઈએ છીએ। મારું નામ મુરલી માળી છે। હું પુણાગામ સિદ્ધિવિનાયક સોસાયટીમાં રહું છું। અમારી સોસાયટીમાં લગભગ આમ બધી જ કાસ્ટ રહે છે, પણ અમે દરેક ટ્રેડિશનલ બધાના કલ્ચર પ્રમાણે ઉજવીએ છીએ। અમારી નવરાત્રિમાં એક દિવસ રાજસ્થાની ગરબા થાય, એક દિવસ ગુજરાતી ગરબા થાય, એક દિવસ મહારાષ્ટ્રના ગરબા થાય। બધી રીતના અલગ અલગ કલ્ચર અમે બતાવવા માંગીએ છીએ અને સમાજને બતાવવા માંગીએ છીએ કે આપણું કલ્ચર જે જૂનું હતું તેને આપણે ફરીથી તાજા કરીએ, જે અત્યારે લોકોમાં અલુપ્ત થઈ રહ્યું છે। આજે ગરબાની વિશેષતા હતી મહારાષ્ટ્રની નવવારી સાડી, જે સદીઓથી ચાલતી આવી છે, જે મહારાણી અહિલ્યાબાઈ હોળકર, ઝાંસીની રાણી, એ બધા વર્ષોથી પરંપરાગત પોશાક હતો, તે આજની પેઢીને જરા ટ્રેડિશનલમાં લાવવા માટે અમે લોકોએ એક અનોખો પ્રયોગ કર્યો છે। મારું નામ માળી લતા છે। આ સિદ્ધિવિનાયક સોસાયટી છે। અહીંયા દરરોજ અલગ અલગ રીતના ગરબા રમવામાં આવે છે અને દરેક જાતિના લોકો રહે છે। આજે અમે નવવારી સાડી અને ફેટો બાંધેલો છે। અહીંયા દરરોજ અલગ અલગ રીતના રમે છે। આજે સિદ્ધિવિનાયક રો હાઉસમાં જે ગરબાનું આયોજન કરેલું છે એમાં દર વર્ષે બહુ સારી રીતે જ આયોજન થાય છે, પણ આજે કંઈક નવું છે કે બધા મરાઠી સ્ટાઇલ ટ્રેડિશનલ ડ્રેસમાં આવેલા છે। મરાઠી સ્ટાઇલમાં ઘણી બધી એવી નારીઓ થઈ ગઈ, ઝાંસીની રાણી, લક્ષ્મીબાઈ, એ બધા એ રીતનું એમનું મહત્ત્વ પણ છે। આજે ટ્રેડિશનલ પહેરીને એમની યાદ આવે છે ખરેખર કે મરાઠા સામ્રાજ્યનું શું મહત્ત્વ હતું। અને આજે મરાઠી કે ગુજરાતી કે રાજસ્થાની ડ્રેસમાં ઘણી બધી લેડીઝો, છોકરીઓ બધા સાથે મળીને હળીમળીને રમીએ છીએ, તો ખરેખર બહુ જ ઉલ્લાસ આનંદની વાત છે અને અમે ખૂબ જ એન્જોય કરી રહ્યા છીએ। આજના ગરબામાં એકબીજા સાથે આ રીતે કપડાના જે કોડ નક્કી કરીને સાથે રમીએ છીએ, એના કારણે અમારી બધાની એકતા ખૂબ જ વધે છે કે કોઈ જાતિ ભેદ રહેતો નથી કે મરાઠી છે કે ગુજરાતી છે, એટલે એ બહુ મહત્ત્વની વાત છે અને ખરેખર બહુ મજા આવી રહી છે કે દર વખતે આ જ રીતે આયોજન થાય। મારું નામ ડૉક્ટર સંજયભાઈ સેંદાને છે। હું સિદ્ધિવિનાયક સોસાયટી પુણાગામ ખાતે રહું છું। આજે અમારી સોસાયટીમાં વર્ષોથી દર વર્ષે જે ગરબાનું આયોજન થાય છે, પણ એમાં આજની તારીખે જે ખાસ આયોજન કરવામાં આવ્યું છે એનું એક કારણ છે કે મહારાષ્ટ્રીયન ટ્રેડિશનલ ડ્રેસમાં જે છોકરીઓને પહેરવેશ કરીને આજે ગરબા રમીએ છીએ, એમાં અમારી સોસાયટીમાં ગુજરાતી કલ્ચર, રાજસ્થાની કલ્ચર, મરાઠી કલ્ચર, આ ત્રણેય કલ્ચર સાથે મળીને દર વર્ષે ગરબાનું ધૂમધામથી આયોજન કરીએ છીએ અને બધા હળી મળીને આ ગરબાનું આનંદ લઈએ છીએ। મારું નામ ભાગ્યશ્રી માળી છે। આ સિદ્ધિવિનાયક સોસાયટી છે। આજે બધા અલગ અલગ પહેરીને આવેલા છે, મરાઠી સાડી પહેરીને આવેલા છે। આ અમારું સદીઓથી ચાલતું છે। અમારે મરાઠી સાડીઓ ઝાંસી કી રાણી, અહલ્યાબાઈ હોલકર, આ બધા પહેલેથી પહેરતા આવતા છે। આ વખતે ફરીથી બધા એ કરે છે સોસાયટીમાં 9 વાર સાડીનું એ કરેલું છે। આ વખતે આયોજન રાખેલું છે બધાને પહેરવાનું।